દક્ષિણના મિની સોમનાથ ગણાતા કાવીકંબો સ્થિત સ્તંભેશ્વર તીર્થસ્થાને પવિત્ર શ્રાવણ માસના પહેલા દિવસ સોમવારે ભક્તોનું કિડિયારું છલકાયું હતું. કંકર એટલે શંકરની ભૂમિ ભરૂચમાં પવિત્ર શ્રાવણ માસના આજે સોમવારના શુભ સમન્વય વચ્ચે પ્રારંભ થયો છે. જીવને શિવ સાથે સાક્ષાત્કાર કરાવતા પવિત્ર શ્રાવણ માસમાં ભરૂચના પ્રસિદ્ધ કાવીકંબોઈ તીર્થસ્થાને આજે ભક્તોનો સેલાબ ઉમટ્યો હતો. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ પણ તેમની ધર્મપત્ની સાથે સજોડે સ્તંભેશ્વર દાદાના દર્શન કરી ધન્યતા મેળવી હતી. વિદ્યાનંદજી સરસ્વતી મહારાજે આજે પહેલા દિવસે જ રાજ્યભરમાંથી 10,000થી વધુ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હોવાનું કહ્યું હતું. અહીં શ્રદ્ધાળુઓ માટે આજે ભંડારાનું આયોજન સાથે મેળાનો માહોલ પણ જોવા મળ્યો હતો. આ તીર્થસ્થાને દરિયાદેવ દિવસમાં 2 વખત સ્વયંભૂ શિવલિંગને અભિષેક કરવા આવે છે. સમગ્ર શ્રાવણ માસમાં અહીં લઘુરુદ્રી વિશેષ પૂજા હોમ હવનનું આયોજન કરાયું છે. જપ તપ પૂજા ઉપવાસના આ સમગ્ર મહિનામાં શિવાલયો હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદ સાથે દિવસભર ગુંજતા થાય છે. શિવલિંગ ઉપર ભક્તો બિલીપત્ર ફૂલ દૂધ પાણી સહિતનો અભિષેક કરી દેવોના દેવ મહાદેવની કૃપા દ્રષ્ટિ મેળવવા લીન બન્યા છે. ભરૂચ શહેર અને જિલ્લામાં અનેક પૌરાણિક શિવાલયો આવેલા છે, જ્યાં શુક્રવાર વહેલી સવારથી જ પૂજન અર્ચન અને દર્શન માટે ભક્તોની ભીડ ઉમટવાનું શરૂ થઈ ગઈ છે. જિલ્લામાં કાવીકંબોઈ ઉપરાંત નીલકંઠેશ્વર નવનાથ ભારેશ્વર શિવનાથ ગંગેશ્વર સહિતના શિવાલયોને સાજ શૃંગાર કરવામાં આવ્યો છે.